बचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन पल पावे। चारों युग पर ताप तुम्हारा, हे परसीत जगत बुझियारा। निकंदन राम दुलारे, अष्ट सिद्धि नव निधि के दाता। असवर तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन श्री राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। तुमिरे हनुमंत बलबीरा, जय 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 हनुमान गोसाई। कृपा करो गुरुदेव किनाई, जो सत बार पाठ कर कोई। छूट ही बंदी महा सुख होई, जो यह पढ़े हनुमान चालीसा। होय सिद्धि साखी गौरी सा, तुलसीदास सदा हरि चेरा। कीजे नाथ हृदय मंडेरा, पवन तनय संकट हरन मंगल मूर्ति रूप। राम लखन सीता सहित हृदय बसहु सुर भूप। सियावर रामचंद्र भगवान की जय। નીચે બધા સદોડે એક લાઈન માં ઉભા રહી જાવ આપણે। અરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી, ગોપ સ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણિ। સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે, તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ। ત્યાર પછી ભાગવત ભગવાન નું ધ્યાન ધરવાનું। આદો દેવકી દેવ ગર્ભ જનનમ ગોપી ગૃહે વર્ધનમ, માયા પૂતના જીવિતાપહરણમ ગોવર્ધનો ધારણમ। કંસ છેદન કૌરવાદિ હનનમ કુંતી સુતા પાલનમ, એતદ ભાગવતમ પુરાણ કથિતમ કૃષ્ણલીલામૃતમ। મંગલમ દેવદેવેશમ મંગલમ અખિલેશ્વરમ મંગલમ ભાગવતમ શાસ્ત્રમ મંગલે સર્વમંગલમ। ત્યાર પછી આપણા કુળદેવીનું ધ્યાન ધરી દેવાનું। નમો દેવીએ મહાદેવીએ શિવાય સતતમ નમઃ, નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતા સ્મતા મહ રાજ રાજેશ્વરી આત્મન કુલ દેવતાભ્યો નમો નમઃ। ત્યાર પછી આપણા સમસ્ત પિતૃ દેવતાઓને યાદ કરી દેવાના। અનાદિ નિધિ નો દેવ શંખચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃ મોક્ષ પ્રદોદ્ભવ, પિતૃનારાયણ દેવતાભ્યો નમો નમઃ। ત્યાર પછી આપણા સદગુરુ ભગવાનને યાદ કરી દેવાના। બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદાતીતમ ગગન સદશમ તત્વમસ્યાદિ લક્ષ્યમ, એકમ નિત્યમ વિમલમ અચલમ સર્વદી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ તમ નમામિ। સદગુરુ પરમાત્મને નમો નમઃ। ઉક્તમ ભાગવતમ નિત્યમ કૃતમ ચ હરિચિંતનમ તુલસી પોષણમ ચૈવ ધેનુનામ સેવનમ સમમ્. મનમાં બોલવાનું અસતો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતમ ગમય। ઓમ શાંતિ શાંતિ શાંતિ। ઓમ ભૂર્ભુસ્વાહ આવાહિત દેવતાભ્યો નમો નમઃ, ભાગવત ભગવાન દેવતાભ્યો નમો નમઃ, પ્રધાન દેવતાભ્યો નમો નમઃ। સકલ પરિપૂજાર્થે ગંધાક્ષત પુષ્પાણિ ચ સમર્પયામિ। પ્રથમ અહીંયા જે પાંચ ભાઈઓ ઉપસ્થિત છે તે ભાગવત ભગવાનને નમસ્કાર કરશે, શાસ્ત્રીજીને પુષ્પ અર્પણ કરવાનો, એક પ્રદક્ષિણા ફરી જ્યાં ઊભા હતા ત્યાં ઊભા રહી જજો। ત્યાર પછી નીચે જે બધા ઊભા છે લાઈનબદ્ધ બધા ઉપર આવશે, ભગવાનને નમસ્કાર કરવાના, શાસ્ત્રીજીને પુષ્પ અર્પણ કરવાનું, એક પ્રદક્ષિણા ફરવાની, આ બાજુથી નીચે ઉતરી પોતપોતાની જગ્યાએ ઊભું રહી જવાનું, અને પછી આપણે આરતી ઉતારવાની છે। હરિ ઓમ
व्यासं वसिष्ठं अवतारं शक्ति पौत्रं कल्मषं पराशर आत्मजं वंदे सुक्ततातं तपोनिधिं अचतुर्वदनो ब्रह्मां द्विबाहुर्पराहरि अम्बालोचनं शंभु भगवान बादरायणी नमोस्तुते व्यास विशाल बुद्धि फुल्लार विंदायत पत्र नेत्र एनत्वया भारत तेल पूर्ण प्रज्वलितो ज्ञानमय प्रदीप नमः सर्वाविदे तस्मे व्यासाय कविवेदसे चक्रे पुण्यम सरस्वत्यम यो वर्षमिव भारत अर्जुन उवाच एवं सतत युक्ता मे भक्ता स्वां पर्युपासते ये चाप्यक्षरम व्यक्तम तेषां के योग्य वित्तमां श्रीभगवान उवाच मय्यावेश्य मनो ये मां नित्ययुक्ता उपासते श्रद्धया परयुपेतास्ते मे युक्ता तमामता ये तु अक्षरमनिर्देश्यम् अव्यक्तम पर्युपासते सर्वत्र गमचिन्त्यं च कुटस्थमचलं ध्रुवं सनेयेन्द्रियं ग्रामं सर्वत्र समबुद्धय ते प्राप्नुवन्ति मामेव सर्वभूतहितेरता क्लेशोदिकतरस्तेषाम् अव्यक्तासक्तचेतसाम् अव्यक्ता हि गतिर्दुःखं देहविद्भर्वाप्यते ये तु सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्परा अनन्येनेव योगेन मां ध्यायन्त उपासते तेषामहं समुद्वर्तं मृत्युसंसार वा सागरात् भवामि न चिरात् पार्थं मय्यावेशितचेतसां मय्येव मन आदस्त्व मयि बुद्धि निवेशय निवसिष्यसि मय्येव अत ऊर्ध्वं न संशय अथ चित्तं समादातु न शक्नोषि मयि स्थिरम् अभ्यासयोगेन तत्तो मामेच्छाप्तुं धनञ्जय अभ्यासेऽप्यसमर्थोऽसि मत्कर्म परमो भव मदर्थमपि कर्माणि कुर्वन् सिद्धिमवाप्यसि अथेतदप्यशक्तोऽसि कर्तुं मद्योगमाश्रितं सर्वकर्म फलत्यागं ततः कुरु यतात्मवान् श्रेयो हि ज्ञानमभ्यासात् ज्ञानाध्यानं विशिष्यते ध्यानात् कर्म फल त्याग त्यागात् शान्ति निरन्तर अद्वेष्टा सर्वभूतानां मित्र करुण एव च निर्ममो निरंकार सम दुःख सुख क्षमे संतुष्ट सततम योगी यतात्मा दृढ़ निश्चय मय्यर्पित मनो बुद्धिर् यो मद्भक्त समे प्रिय यस्मानो द्विजते लोको लोकानो द्विजते च य हर्षामर्ष भयो द्वेगेर् मुक्तो य स च मे प्रिय अनपेक्ष सुतिर्दक्ष उदासीनो गतव्यथ सर्वारम्भ परित्यागी यो मद्भक्त समे प्रिय यो न रष्यति न द्वेष्टि न शोचति न कांक्षति शुभाशुभ परित्यागी भक्ति मान्या समे प्रिय समशत्रो च मित्रे च तथा मानापनामयो हितोष्ण सुख दुःखेषु समसंग विवर्जित तुल्य निंदा स्तुतिर्मौनि संतुष्टो येन केनचित् अनेकेत स्थिर मतिर् भक्ति मान्मे प्रियो नर ये तु धर्म्यामृतं मेदं यथोक्तं पर्युपासते श्रद्धा नामद परमा भक्तास्तेतिव मे प्रिय ओम तत्सदिति श्रीमद् भगवद्गीतास्ति उपनिषत्सु ब्रह्म विद्यायां योगशास्त्रे श्रीकृष्ण अर्जुन संवादे भक्त योग नाम द्वादशमोध्याय श्रीकृष्णार्पणमस्तु पाछा बदा भक्त उभा रही जाओ पोतपोतानी आरती नी थाली लेजो आरती दास जनों के संकट जय जगदीश हरे जो ध्यावे फल पावे सुख विनसे मन का स्वामी दुख विनसे मन का सुख संपत्ति घर आवे सुख संपत्ति घर आवे गत मिटे तन का ओम जय जगदीश पिता तुम मेरे शरण क्रम में
शरण ग्रहु में किसकी, तुम बिना और न कोई, प्रभु बिना और न कोई, आश करु में किसकी। ओम जय जगदीश हरे, तुम पूरण परमात्मा, तुम अंतरयामी स्वामी, तुम अंतरयामी परब्रह्म परमेश्वर, परब्रह्म परमेश्वर, तुम सबके स्वामी। ओम जय जगदीश हरे। विषय विकार मिटावो पाप हरो देव स्वामी, पाप हरो પછી તમારે બધા આરતી લઈ લેવાની, આત્મ કલ્યાણ અર્થે આત્મ વંદનમ, બધાને આરતી આપવાની, ભગવાનને નમસ્કાર કરવાના, પોથીની પૂજા કરવાની, ત્યાં આપણા કુળદેવ કુળગોર બિરાજિત છે એની પૂજા કરવાની। हरि ओम। जगनेन जगन्मय दंत देवा हस्ताने धर्माणि प्रथमान्यासन्न तेह नाग महिमान स्वतंत्र पूर्व साध्य संति देवा, मंत्र पुष्पांजलि समर्पयामि। આવી જાવ ત્યાંથી બધા પોથીની પૂજા કરવા, ભગવાનને પગે લાગી પોથીની પૂજા કરો, બધાને આરતી આપો, પોતે પૂજા કરી પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેજો। આજનો દિવસ એટલે કથાનો ચોથો દિવસ છે, મધ્ય દિવસ છે, બપોરે 11:30 વાગે જ્યારે કથા વિરામ થાય ત્યારે અંબાદાદાના પરિવારના દરેક સભ્યો રામ જન્મની આરતી ઉતારવા માટે ઉપસ્થિત રહેશે। બપોરે 11:30 વાગે જ્યારે કથા વિરામ થાય ત્યારે અંબાદાદાના પરિવારના દરેક સભ્યો રામ જન્મની આરતી ઉતારવા માટે ઉપસ્થિત રહેશે।
या विहीना वरदन
સાનિધ્યમાં ઉપસ્થિત સર્વે ભક્તજનોને કથાના ચોથા દિવસે વ્યાસપીઠ ઉપરથી ખૂબ ભાવ સાથે જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ. ભગવાનના દિવ્ય અને મંગલમય સત્સંગને આપણે ગાઈએ છીએ, આપણે માણીએ છીએ. ગઈકાલે ચાર સ્કંદ સુધીની કથા ગાઈ, પાંચમો સ્કંદ ઋષભદેવના ચરિત્રની કથા અહીંયા સુખદેવજી મહારાજ ગાય છે. આપણો એક તીર્થાંકન છે ઋષભદેવ, જૈન સંપ્રદાયમાં ઋષભદેવ થયા. પોતાના 100 સંતાનોને બોલાવી અને ઋષભદેવે આત્મજ્ઞાન આપ્યું. બધા દીકરાઓને કહ્યું કે આ શરીર છે એ નાશવંત છે, ના યમ દેહ દેહ ભાજમ નૃલોકે કષ્ટાન કામન હરતે વિંગ ભુજામ એ તપો દિવ્યમ પુત્રકાયેન સત્વમ શુદ્ધેદ યસ્માદ બ્રહ્મ સૌખ્યમ ત્વ અનંતમ. મર્ત્યલોકમાં મનુષ્યનું શરીર જે મળ્યું છે એ જો વિષય ભોગની અંદર મસ્ત રહે તો દુઃખ ઉત્પન્ન કરે છે. આ શરીરથી દિવ્ય તપસ્યા થાય તો આનાથી બ્રહ્માનંદની પ્રાપ્તિ થાય છે, અંતઃકરણ જેનું શુદ્ધ થાય છે. શાસ્ત્રોએ મહાપુરુષોની સેવાને મુક્તિનું દ્વાર કર્યું છે. મહત સેવા દ્વાર માહુર વિમુક્તે, જેથી શરીર એ ભગવત પ્રાપ્તિ માટેનું શ્રેષ્ઠ સાધન છે. ગીતામાં ભગવાને કહ્યું છે કે શરીર એ ક્ષેત્ર છે. આપણે સારું અનાજ પકાવવું હોય તો ખેતી સારી કરવી પડે, આપણું ખેતર છે. સમય સમયાંતરે એ ખેતર ફરતું રહે, એની માટી બદલતી રહે, અને તો
નિશ્ચિત પણે એમાં બદલાવ. એમ શરીર પણ એક ભગવાન ભજન કરવા માટેનું આ સાધન છે. મનુષ્યને ભગવાને બે વસ્તુ વિશેષ આપી છે, એક ઈચ્છા શક્તિ અને બીજું બુદ્ધિ શક્તિ. આપણે ઈચ્છા કરી શકીએ, આપણે બુદ્ધિ દોડાવી શકીએ, અને બુદ્ધિ શક્તિ ને ઈચ્છા શક્તિથી મનુષ્ય છે એ મોક્ષ દ્વાર સુધી જઈ શકે. જોવાલા, બહારના ભગવાનને ભીતર બેઠેલા ભગવાનની શોધ કરવી હોય તો આ શરીરની અંદર રહેલી ચૈતન્ય ચેતનાને ભીતરથી ઢંઢોળી અને જગાડવી પડે છે. ને ભીતરથી ઢંઢોળો ન જાગે તો ઈશ્વર ક્યાંય દૂર નથી, ઈશ્વર ક્યાંય બહાર નથી, એ સાથે છે. શરીરથી ભીતર એક બીજું શરીર છે એને જગાડવું પડે. આ શરીર છે ને, એની અંદર એક શરીર છે. આજે એ જડ છે અને ભીતર છે એ સૂક્ષ્મ છે, આ સ્થિર છે. આપણું કઈ ન ચાલે, ભીતરનું શરીર આજ્ઞા કરે ત્યારે થાય. આપણે હાથ ચલાવ હોય તો આપણું ન ચાલે. ભીતરના શરીરની ઈચ્છા થાય કે આ હાથ આમ ઉપડે તો ઉપડે, નહીં તો રામ કયો. તો એ ભીતર ચાલતી રહેલી જે સેવા છે, ભીતર ચાલતી રહેલી પરમાત્માની આપણી ઉપર કૃપા છે, એ કૃપાની અનુભૂતિ મહાપુરુષોના સેવ્યથી, મહાપુરુષોની સેવા કરવાથી આપણને પ્રાપ્ત થાય છે. તેથી મહાપુરુષોની નિકટ રહેવું, સારા ગ્રંથોનું વાંચન કરવું, એનું અધ્યયન કરવું, એની અંદર આપણે આપણા ચિત્તને લગાવવું, જેથી ભીતરની ઈષ્ણા આપણી છે એ જાગે. નહીં તો મનુષ્યનું શરીર છે ને એ પ્રમાદ છે, આમાં જેટલી આળસ છે એટલી બીજી ક્યાંય નથી. બાથરૂમમાં નાવા ગયા હોય આમ ડોલમાં હાથ મૂકીએ ને ઠંડુ પાણી હોય એટલે હાથ પગ ધોઈને બહાર નીકળી જાય, આળસ છે. ને કેટલી આળસ છે, અહીં નજીક કાંઈ વસ્તુ પડી હોય તો આપણે ઉપાડવી હોય તો આપણે હાક મારીએ, ભાઈને બોલાવીએ કે આપણા ગમે ઘરના સભ્યને બોલાવીએ, છે જા ગ્લાસ આપને, હવે ચાર ડગલા છે ગ્લાસ. શરીર પ્રમાદ છે, પણ એ પ્રમાદી શરીરમાં ભગવાન બેઠો છે એની આપણને ખબર પડે તો શરીર એ પ્રસાદ છે. લાઈફ ઇઝ અ ગોડ ગિફ્ટ, ભગવાનનો અમૂલ્ય પ્રસાદ છે. આ શરીરનું કોઈ મૂલ્ય નથી, અમૂલ્ય છે. કોઈ આપણને એમ કે તમારી એક આંખ આપી દો હું તમને 10 લાખ રૂપિયા આપું, આપણે આપીએ? કોઈ આપણને કે તમારી કિડની મને આપી દો હું તમને 10 લાખ રૂપિયા આપું, આપણે આપીએ? એનો અર્થ એવો છે એના કરતા એ વધારે કિંમતી છે. પણ એ અમૂલ્ય છે એની ખબર ક્યારે પડે? જ્યારે ભીતર રહેલા ભગવાનની આપણને ખબર પડે. એ બીજાની જાતને ઓળખવા કરતા જીવ પોતાની જાતને ઓળખી જાય એટલે કલ્યાણ જ છે. બીજાને હું તમે શું ઓળખવાના છીએ વાલા? હકીકતમાં વિચાર કરો, તમે જેટલી વર્ષના થયા છો એટલા વર્ષનો સર્વૈયુ કાઢો, તમે તમને કેટલા ઓળખી શીખા? આપણે આપણી જાતને કેટલા ઓળખી શીખ્યા? તત્ક્ષણાત શાસ્ત્ર સમજાવે છે, હર સેકન્ડે માણસની જાત બદલતી જાય છે. જાત એટલે જ્ઞાતિ નહીં, પ્લીઝ અન્ડરસ્ટેન્ડ. જાત એટલે આપણી વૃત્તિ. પ્રતિ સેકન્ડ વિચાર બદલે છે ને. આરતી થાળી આવે ને એમ થાય કે હવે આરતી લેવી છે, પછી વિચાર નથી લેવી, તરત આપણે આ પાછો લઈએ. પ્રતિ સેકન્ડ 3 કરોડ જ્ઞાન તંતુ છે આપણા માથામાં, અને એ સતત ને સતત કાર્યાન્વિત છે.
તો ધીમે ધીમે કરીને આપણે આપણી જાતને ઓળખીએ. જાત ઓળખીએ તો શું થાય ખબર છે? જાત ભરોસો આવે, સેલ્ફ કોન્ફિડન્સ. આજના યુગમાં માણસની આગળ થી એ ગયું છે, મને તમારું આ એક કામ બહુ ગમે છે, અલગ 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 બધાને ઉભા કરીને તમે નામાવલી વંચાવો. એક દી આ હોય, એક દી આ હોય, એક દી આ હોય. ગઈકાલે સાંજે બધા મેળા કહેતા, ઘણા એમ કહેતા હું તો કોઈ દી બોલ્યો જ નથી. અમારા ભરતભાઈ કે મેં તો ઊંચું જોયું જ નહીં, નીચે જોઈને જ ગાઈ. એનાથી શું થાય? પેલું પેલું માઇક્રોફોન પકડવું બહુ કઠણ છે. ગઈકાલે બેન બોલી ને તો એ પેલી વેલી જયારે બોલી છે ત્યારે એનો અનુભવ સમજો, અને ગઈકાલે બોલી એનો અનુભવ તમે સમજો. પછી એને જાત ભરોસો આવે, અને ત્રણ ચાર વાર બોલશે પછી ક્યાં મોબાઈલમાં જોઈને નહીં બોલવું પડે, પછી ક્યાં મોબાઈલમાં સેવ નહીં કરવું પડે, પછી જાત ભરોસો આવશે. પણ એ જાત ભરોસો નિર્માણ કરવા માટે પેલો પગ તો ભરવો પડે ને, હે, ઉઠવું તો પડે ને કે નહીં? જો ઉઠો નહીં તો તમારો જાત ભરોસો, સેલ્ફ કોન્ફિડન્સ છે એ તમારો મજબૂત નહીં થાય. અને એક વખત તમને તમારી જાત ઉપર ભરોસો આવી જાય એટલે દુનિયા તમને ગમે એ ગણે, પણ તમને તમારી જાતમાં આનંદ આવે. ઋષભદેવ સમજાવે છે બધાને, હવે 100 હતા એમાં 99 છટકી ગયા, એકને આત્મજ્ઞાન લઈ ગયું. તે આત્મજ્ઞાન લઈ ગયું એ ભરત, ગંડકી નદીના તટ ઉપર જઈ અને ભરત આશ્રમ બાંધીને રહેવા લાગ્યા. એક વખત ઘટના બની, એની સામે અનેક મૃગનું ટોળું પાણી પીવા માટે આવે છે અને એમાં સિંહ ગર્જના થાય છે, છલાંગ માળે છે ટોળું, એમાં એક મૃગલી ગર્ભિણી હતી અને એમાં એને બચ્ચાનો જન્મ થઈ જાય છે. બચ્ચું પાણીમાં પડે છે, મૃગલીનું મૃત્યુ થાય છે. ભરતની સામે આ બધી ઘટના ઘટે છે. ભરત દોડતા જાય છે અને આ મૃગ બચ્ચાને તેડીને ઘરે લઈ આવે છે. હરી છૂટી જાય છે અને હરણમાં પોતાનું ચિત્ત લાગી જાય છે, આખો દિવસ હરણમય થઈ જાય છે. સુખદેવજી મહારાજ કહે છે, રાજા પછી તો હરણ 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 થવા લાગે છે, સમયાંતરે હરણનું બચ્ચું ખોવાય છે, ન મળવાના લીધે ઘણું બધું દુઃખ થાય છે, હરણની અંદર પોતાની શ્વાસા અટકે છે. અંત સમયે હરણનું ચિંતન કરતા કરતા ભરતનું મૃત્યુ થાય છે, એટલે બીજો જન્મારો એનો હરણનો થાય છે. કરેલું ફોગડ જાય નહીં, ત્રણ વસ્તુ ક્યારેય નિષ્ફળ જાય નહીં, પુરુષાર્થ, પ્રાર્થના અને પ્રસાદ, આનું પરિણામ આવે છે. આજની તો કાલ યોગ્ય દિશામાં કરેલો પુરુષાર્થ નિષ્ફળ જાય નહીં, ભગવાનની કરેલી પ્રાર્થના નિષ્ફળ જાય નહીં, અને ભગવાન તરફથી મળેલો પ્રસાદ ક્યારેય નિષ્ફળ જાય નહીં. તો પ્રાર્થના કરી હતી, હરણના બચ્ચા તરીકે જન્મ થયો, ઋષિના આશ્રમમાં રહ્યા અને મનમાં ચિંતન કરતા રહ્યા કે હવે બીજો જન્મારો મનુષ્યનો થાય ને તો કોઈમાં ચિત્ત લગાડવું નથી, એટલે એનો બીજો જન્મારો બ્રાહ્મણ કુળની અંદર થાય છે, કોઈમાં ચિત્ત લગાડતા નથી. અધ કવચ્ચતિ દ્વિજવરસ્યાંગિરસ્ય પ્રવરસ્ય સમદપ તપઃ સ્વાધ્યાય ધ્યનં ત્યાગ સંતોષતે દીક્ષા પ્રશય વિદ્યા અનુસયાત્મ જ્ઞાન આનંદ યુક્ત આત્મ સદસ શ્રુત લિચારા રૂપદાર્ય ગુણાનવ સૌંદર્ય અંગ ભૂજા બભૂવ મીઠુનમ ચ યવીર્યસ્ય ભાર્યા. ભાગવતમાં મોટામાં મોટા શ્લોકો કોઈ જગ્યાએ લખાયેલા હોય તો એ 5મા સ્કંદમાં ભરત ચરિત્રમાં છે, બહુ લાંબા શ્લોક છે, એટલે એને રાગમાં ગાવા બહુ કઠણ પડે. બ્રાહ્મણ કુળમાં જન્મ થાય છે, બ્રાહ્મણ કુળમાં જન્મ થયો એટલે અહીંયા બ્રાહ્મણના લક્ષણો બતાવ્યા છે. બ્રાહ્મણનું પહેલું લક્ષણ શમ, બ્રાહ્મણનું બીજું લક્ષણ દમ, બ્રાહ્મણનું ત્રીજું લક્ષણ તપ, બ્રાહ્મણનું ચોથું લક્ષણ સ્વાધ્યાય, બ્રાહ્મણનું પાંચમું લક્ષણ વેદોનું અધ્યયન, બ્રાહ્મણનું છઠ્ઠું લક્ષણ ત્યાગ,
ब्राह्मण नु सातमू लक्षण संतोष, ब्राह्मण नु आठमू लक्षण तितिक्षा, ब्राह्मण नु नवमू लक्षण विनय, ब्राह्मण नु दसमू लक्षण विद्या, अने ब्राह्मण नु अग्यारमू लक्षण अनसूया, अटले कोई ना दोष न जोवाते, अने ब्राह्मण नु बारमू लक्षण आत्मज्ञान, अने ब्राह्मण नु छेल्लू लक्षण तेरमू सदा आनंद। केवो आनंद? तो के धर्मपाल जनित आनंद। એ કાળ એવો હતો ને, બ્રાહ્મણ તમારા ઘરે ભિક્ષા માટે આવતા હતા માથું કરી લેવા। આ સ્કંદ પુરાણમાં 84,000 શ્લોક છે। આ સ્કંદ પુરાણમાંથી સત્યનારાયણ ભગવાનની કથા આવી। બ્રાહ્મણ જયારે ભિક્ષા લેવા માટે આવે ત્યારે કથાનો એક અધ્યાય તમારા ઘરમાં ગાય, અને બ્રાહ્મણ ભિક્ષા લેવા ત્યારે જ આવે જયારે આપણા ઘરમાં બધા આપણે ફ્રી હોય, આપણી પાસે સમય હોય, ત્યારે બ્રાહ્મણ આવે ભિક્ષા લેવા। એટલે ઓસરીના કોર ઉપર બ્રાહ્મણ બેસે અને એની સામે ભિક્ષા દેવા વાળા ઘરના લોકો બેસે, અને બ્રાહ્મણ સત્યનારાયણ ભગવાનની કથાનો એક અધ્યાય વર્ણવે। શતાનંદ નામનો બ્રાહ્મણ હતો, બ્રાહ્મણ ઘણો બધો દરિદ્ર હતો। દુઃખી બ્રાહ્મણને જોઈ ભગવાનના મનમાં વિચાર આવ્યો, પછી ભગવાને વૃદ્ધ બ્રાહ્મણનો રૂપ લીધું। પછી અધ્યાય વર્ણવે તે શ્રી સ્કંદ પુરાણે રેવા ખંડે સત્યનારાયણ કથાયામ દ્વિતીય અધ્યાય। એટલે લોટ આપવા વાળો છે એ મફતમાં નથી આપતો, અને લોટ લેવા વાળો છે એ મફતમાં નથી લેતો। કેવી આપણી આમાં પરંપરા! આપવા વાળાને એમ ન થાય કે મેં આની ઉપર દયા કરી, લેવા વાળાને એમ ન થાય કે મારી મજબૂરી છે, અમે કઈક સંભળાવ્યું એના બદલામાં મને આ મળ્યું। પછી પરંપરામાં ઋષિમુનિઓ મૂંઝાણા કે કોઈના ઘરમાં મૃત્યુ થયું હોય તો 12 દિવસ સુધી એના ઘરની અંદર સૂતક હોય। હવે 5 ઘરના કુલગોર હોય, એ 5 ઘરમાં સૂતક આવે તો એ 5 ઘરમાં ન ખાઈ શકે, ન એના પાસેથી કાંઈ લઈ શકે, તો શું કરવું? એટલે ગરુડ પુરાણ આવ્યું કે તમારા ઘરમાં બ્રાહ્મણ ગરુડ પુરાણ વાંચવા માટે આવે, એટલે 5 ઘરના લોકો ભેગા થાય, બીજા એના સંબંધીઓ ભેગા થાય, અને લોટ ખીચડી તેલ ગોળ આ બધું લઈને જાય, એટલે બ્રાહ્મણ એ વસ્તુ લઈ શકે, કારણ કે કઈક આપ્યું, પરંપરા છે। તો આ ધર્મ પાલન જની સુખ બ્રાહ્મણ ને આગળ હોય, બધા લક્ષણો આ ભરત ની અંદર થયા। ઘરની અંદર કઈ કામ ચિંધે કઈ કરે નહીં, એટલે ભાઈએ એને કહ્યું કે તમે નીકળી જાઓ। ભરત છે એ નીકળી ગયા યાત્રામાં, રહુગણ રાજાની સવારી નીકળી, પાલખી ઉપાડવા વાળો બીમાર પડ્યો, ભરતને પકડીને લઈ આવ્યા, ભરતના ખંભા ઉપર પાલખી મૂકી। ભરત તો સંત હૃદય હતા, એટલે કીડા મકોડા નીકળે તો એ છલાંગ લગાવે। સુખદેવજી મહારાજ કહે છે અંદર રાજા પડતા પડતા રહી જાય, પાલખી અટકાવી, અને સિંધુ નરેશ રાજા રહુગણે ભરતને કહ્યું તને ખબર છે હું કોણ છું? સિંધુ નરેશ હું રાજા છું, કપિલ ઋષિના આશ્રમમાં જ્ઞાનની ચર્ચા કરવા જાઉં છું। રાજાના બોલવામાં અભિમાન તું એ જોઈ, અને આજ દિવસ સુધી જેનું મૌન હતું એ મૌન તૂટ્યું, અને તૂટેલા મૌનથી ભરતે રહુગણ રાજાને આત્મજ્ઞાન આપ્યું। ત્વયોદિતમ વ્યક્તમ વિપ્રલબ્ધમ ભરતો સમેસ્યાદય દિવીરભાર ગંતુર યદિ સ્યાદ યદિ ગમ્ય મધવા પીવેતિ રાસો ન વિદામ પ્રવાહ જીવન મૃતત્વમ નિયમેન રાજન આદ્યાંતવદ્ય દ્વીકૃતસ્ય દ્રષ્ટમ સ્વસ્યામ્ય ભાવો ધ્રુવૈ અયત્ર યત્ર તર્યુચ્યતે અસો વિધિ કૃત્યયો। રાજા જ્ઞાનની ચર્ચા કરવા માટે જઈ રહ્યા છો, અભિમાનથી આટલા બધા ભરેલા છો, આપ અભિમાનનો ત્યાગ કરો, અને જ્યાં સુધી તમારી સ્થૂળતા, તમારી આધી, તમારી વ્યાધિ, તમારી ભૂખ,
તમારી તરસ, તમારો ભય, તમારો કલહ, તમારી ઈચ્છા, તમારી નિંદ્રા, તમારો ક્રોધ, તમારો અભિમાન અને તમારો શોક મોહ દૂર નહીં થાય ત્યાં સુધી તમને ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત નહીં. અને એક વખત સાંભળે ન થાય. એ વરસાદ વરસતો છે, પોતાના ઘરે એશું અને પછી કેસર લગાડશું ત્યારે ખબર પડશે તમને, વારે વારે સાંભળશું ત્યાં. હા હા, આપણી કથા આવી થઈ ગઈ, આપણી કથા આમ થઈ ગઈ. કારણ કે રોજ સાંભળશો તો આપણા આપણી સ્થૂળતા ધીમે ધીમે દૂર થાય, આપણી કૃશતા ધીમે ધીમે દૂર થાય, આપણી આધિ, આપણી વ્યાધિ, આપણી ઉપાધિ, આપણી ભૂખ, આપણી તરસ. આ કથામાં બીજું એક મને બહુ ગમ્યું. આ વચ્ચે પાણી નહીં, નહીતર પાણી પાવા વાળા એટલો બધો અવાજ કરે ને તો આપણને થાય કે આપણી કથા હાલે છે કે ક્યાંય ફંક્શનમાં બેઠા છે. બહુ ગમ્યું આ. અને તમે પણ એવા પાછા આમ સામે પરીક્ષિતજી મહારાજની જેમ અડગ થઈને બેઠા છો, કોઈ બોટલ લઈને નથી આવ્યું, પાણી પીધા વિના તમે 3 કલાક બેઠા રહ્યો છો. ખરેખર તમને નમસ્કાર. અને મોટું ભાગ તો તમારું એ છે કે તમારા મહેમાન એવા બધા સારા આવે છે કે કોઈ પણ પ્રકારના તમારા માન સન્માનની અપેક્ષા વગર તમારા યજ્ઞ મંડપમાં આવીને બેસી જાય છે. હગા નડે ને એટલું કોઈ નો નડે.